હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું મીઠું પાન, જે બનાવવો ખૂબ જ ઇઝી છે। તો આપણે સૌપ્રથમ એ માટેની સામગ્રી જોઈ લઈએ। મીઠું પાન બનાવવા માટે મેં અહીં લીધું છે કાથાની પેસ્ટ। કાથાનો પાવડર પણ આવે છે, તમે ચાહો તો પેસ્ટની જગ્યા પર પાવડર પણ યુઝ કરી શકો છો। આ મેં લીધો છે ખાવાનો ચૂનો। આ મેં લીધી છે પાન ચટણી। આ બધી જ સામગ્રી તમને કોઈ પાનવાળાની શોપ પર ઇઝીલી મળી જશે। આ લીધી છે મેં tutti frutti। આ લીધો છે મેં મુખવાસ। આ લીધી છે મેં કેસરી સોપારી। આ મીઠી સોપારી છે। ડ્રાય ફ્રૂટ્સમાં મેં લીધા છે કાજુ અને સૂકી દ્રાક્ષ। આ મેં લીધો છે ગુલકંદ, સૂકા કોપરાનું છીણ અને ગાર્નિશ માટે મેં લીધી છે ચેરી અને આ મેં લીધા છે થોડાક નાગરવેલના પાન। તો હવે આપણે પાન બનાવવાનું શરૂ કરીએ। તો સૌપ્રથમ એક નાગરવેલનું પત્તું લેશું આપણે અને આ સાઈડ આપણે બધું મૂકવાનું છે। તો સૌથી પહેલાં આ પાનને આ રીતે ફોલ્ડ કરીને એની દાંડી આપણે કટ કરી લેશું। તો આ દાંડી કટ કરી લીધી છે। હવે એના ઉપર આપણે કાથાની પેસ્ટ લગાવશું। બસ થોડુંક જ લગાવવાનું છે। હવે આ ચૂનાની પેસ્ટ લગાવશું અને હવે થોડીક પાન ચટણી નાખશું એના પર। પાન ચટણીની ફ્લેવર ખૂબ જ સ્ટ્રોંગ હોય છે, તો એ વધારે યુઝ નથી કરવાનું। તો હવે આ ત્રણેયને આપણે આંગળીથી જ આ રીતે ફેલાવી લેવાનું છે આખા પાન ઉપર। જો કાથો થોડોક વધારે પણ નાખી દેશો તો એનો વાંધો નથી, પણ ચૂનો અને ચટણી વધારે યુઝ નથી કરવાનું। તો હવે એના ઉપર તૂટી ફૂટી મૂકશું। થોડોક મુખવાસ મૂકશું। મેં વરિયાળી અને ધાણાની દાળ અલગથી નથી લીધી, કારણ કે મુખવાસમાં બધું આવી જ જાય છે। ગુલકંદ મૂકશું અડધી ચમચી જેટલો। થોડીક મીઠી સોપારી, કાજુ અને સૂકી દ્રાક્ષ મૂકશું। બધી જ સામગ્રી આપણે જરૂર મુજબ લેવાની છે। થોડુંક આપણે સૂકા કોપરાનું છીણ મૂકશું। તો હવે આ પાનને આપણે ફોલ્ડ કરવાનું છે। તો સૌથી પહેલાં જે સાઈડથી આપણે દાંડી કાપી હતી ત્યાંથી જ ફોલ્ડ કરીશું આ રીતે। અને હવે આ સ્ટફિંગને આપણે સહેજ અંદરથી દબાવવાનું છે અને હવે ઉપરથી પણ ફોલ્ડ કરી લેશું અને ટૂથપીક લગાવી દઈશું। મેં ટૂથપીકમાં ચેરી લગાવીને ગાર્નિશ કરી દીધું છે, જેથી જોવામાં સારું લાગે। તો આપણું મીઠું પાન રેડી છે। આ રીતે આપણે બીજા પણ બનાવી લેશું। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા મીઠા પાન, જે બિલકુલ માર્કેટ જેવા જ લાગે છે ટેસ્ટમાં। તમે પણ આને ચોક્કસથી એકવાર તમારા ઘરે ટ્રાય કરો। જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।